નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ એવા આદિવાસી સમાજની વસ્તી ધરાવતા શીશા ગામમાં આઝાદીના 72 વર્ષ પછી પણ પાણીની સુવિધા નહીં મળતા આદિવાસી પ્રજા પાણી માટે વલખા મારી રહી છે. ડેડિયાપાડાના શીશા ગામના જાગડા ફળિયામાં હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા પીવાના પાણી માટે ટાંકી કે હેન્ડપંપની સુવિધા ઉપલબ્ધ કરાવી શકી નથી અને ગ્રામજનો પાણી મેળવવા માટે કોતરોમાં ખાડો ખોદી કે કુવાઓમાં ઊંડે ઉતરી પીવાનું તથા ઘર વપરાશનું પાણી મેળવી રહ્યા છે. સરકાર દ્વારા જળ એ જ જીવન છે નું સૂત્ર આપવામાં આવે છે, પરંતુ શીશા ગામના લોકો જળ મેળવવા માટે જીવનનું જોખમ ખેડી રહ્યા છે. આવી હાલત છે ભાઈ, પછી અમે બી કરીએ શું? આજે તો આવી ઉનાળામાં તો સારું છે પાણી પીવાનું, પણ વરસાદમાં શું થતું હોય છે એ બધાને ખબર. આજે હજી કેટલા વર્ષ થઈ ગયા, 72 કે કેટલા વર્ષ થઈ ગયા, હજી બી કોઈ માનતું નથી અમારા જેવાને. પંચાયતમાં બી કરી અને જિલ્લા પંચાયતમાં બી કરી, પણ લોકો એમ આ વાત કરવા જઈએ તો એમ કહે કે તું પહેલી રાજનીતિમાં જાય છે ને અમે આ રાજનીતિમાં રહી. જે પહેલાં ખુલ્લામાં બેસે ને એવી રીતના તમને પહેલાં નહીં મળે ને પછીથી મળે એવું લોકો કહેતા છે. કેટલા વર્ષથી અમે કહીએ છે, 20 વર્ષથી આવી જ રીતના પાણી લઈને જઈને પીએ, પણ કોઈને ચોમાસામાં શું કરીએ. હજી તો ધાબા પર કે નાળે પર જે પાણી પડે ને એરું ઝેલીને પીવું પડે, કોઈ આવતું નથી. અને જ્યાં જે દિવસે વોટિંગ નાખવાનું મતદાન નાખવાનું આવે ને ત્યારે એ એટલું કહે કે અમારામાં આવજો અમારામાં આવજો, એટલું જ. એના સિવાય બીજું કોઈ ઘર સુધી પહોંચતા નથી. સરપંચ બી કંઈ કહેતા નથી, શું કરીએ. એને બી કહેવા જઈએ તો એમ જ એ આ જ વાત ચાલે છે વધારે, એ રાજનીતિમાં જ બધા ઘુસાડી દઈએ અમે કેટલે કહેવા કોને જઈએ.